લગ્ન રેખા આછી કે પાતળી હોય તો હજુ પ્રબળ લગ્ન થયો નથી તેવું સૂચવે છે. ઘણી વાર ઘણા યુવક યુવતીઓ 20-22 વર્ષની ઉંમરે જયારે હાથમાં આવું જોતા હોય ઘણી વાર, ત્યારે તેમના હાથમાં બિલકુલ પતલી દેખાય અને થોડી આછી દેખાય, ક્લેરિટી ના આવે તેવી લગ્ન રેખા હોય એવું જયારે હાથમાં દેખાય છે ત્યારે ચોક્કસ એવું મનાય છે કે હજુ પ્રબળ લગ્નયોગ આવ્યો નથી, લગ્નયોગ થઈ રહ્યો છે. એટલે જેમ વય વધે છે તે પ્રમાણે તે રેખા પણ ઘાટી થતી જાય છે. એટલે મેં એમ કહ્યું કે ઘણાના હાથમાં પહેલેથી નથી હોતી અને પાછળથી ડેવલપ થાય છે, ઘણાના હાથમાં પહેલેથી હોય છે. એટલે ઘણીવાર બહુ જ આછી દેખાય તો પ્રબળ લગ્નયોગ હોતો નથી. એટલે ઘણીવાર નક્કી થાય અને ન થાય, આવું જયારે જીવનમાં બને છે ત્યારે આ લગ્ન રેખા એટલી પ્રબળ બની હોતી નથી, એટલે આવું બને છે. હૃદય રેખાથી જ્યારે આપણે આ ટચલી આંગળી એટલે બુધની આંગળીની નીચેનું જે માપ છે તેમાં એવું બતાવ્યું છે કે ભાઈ આપણે 20 વર્ષ, 30 વર્ષ, 40 વર્ષ, 50 વર્ષ એ ઉંમર સુધીમાં લગ્ન રેખા અલગ અલગ જગ્યાએ હોય છે. એટલે થોડું સૂક્ષ્મ ગણિત મૂકવું પડે છે, પરંતુ ઋષિમુનિ એવું કે 20 ની આજુબાજુ 18 ની ઉપર આપણે લગ્નની વય ગણીએ છીએ. એટલે આ જે 20 ની ઉપરથી ચાલુ થાય ત્યાં આગળ આપણી લગ્ન રેખા જે જગ્યાએ હોય ત્યાં એ ઉંમરની નજીકમાં આપણા લગ્ન થતા હોય છે. એટલે બહુ વિદ્વાન જે હસ્તરેખાવિદ હોય છે તે તેનું માપ પણ કહી શકે છે. ઉંમર એટલું જો ગણિત મુકાય તો એવું કહેવાય છે કે મહિનો પણ કહી શકાય છે. તેના પણ અલગ અલગ ગણિત છે અને તે વધારે સૂક્ષ્મતાથી જોઈએ ત્યારે આપણે તે પણ ગણી શકીએ, પરંતુ ઉંમર તો આપણે ચોક્કસ કહી શકીએ છીએ કે ભાઈ 25 પછી 25 થી 26 ની વચ્ચે, 25 થી 28 ની વચ્ચે. આમ આપણે એક અંદાજ તો લગાવી શકીએ છીએ કે ભાઈ 20 આજુબાજુ થાય છે, ક્યારે થાય છે. એ આવી રીતે લગ્ન રેખા જે જગ્યાએ હોય તેને અનુસાર આપણે ઉંમરનું આપણે ગણિત મૂકી શકીએ. પછી લગ્ન રેખાનો ઝુકાવ હોય તેને અનુસાર પણ ઉંમર વહેલી કે મોડી નક્કી થતી હોય છે. લગ્ન રેખા આપણે બતાવીને કે ભાઈ આવી આ જગ્યાએ લગ્ન રેખા હોય, પરંતુ એમાં જો લગ્ન રેખામાં બે રેખા એવી બતાવી છે, એક આમ બિલકુલ ઝુકાવ વાળી જે સેકન્ડ નંબરનું ચિત્ર આપણને દેખાય છે, અને એક લગ્ન રેખા એવી બતાવી છે જે હૃદય રેખાની ઉપર છે જે બુધની આંગળી તરફ જાય છે. એટલે જે ઝુકાવ વાળી લગ્ન રેખા છે એ સીધી નહીં પરંતુ હૃદય રેખા તરફ જે ઝૂકી જાય છે. એટલે એવું કહેવાય છે કે હૃદય રેખાથી જેટલી નજીક આ રેખા હોય એટલા વહેલા લગ્ન ફટાક લઈને થઈ જાય. ઘણી વાર એવું બને છે કે લગ્ન રેખાનો એક છેડો બિલકુલ પતલો પરંતુ ફટ કરીને હૃદય રેખા તરફ ઝૂકી જાય, ઝૂકેલો માનવું પડે તો પણ ઝડપી લગ્ન થઈ જાય છે. બીજા એક સંજોગોમાં એવું કહે છે શાસ્ત્રમાં કે જ્યારે આ લગ્ન રેખા ને હૃદય રેખામાંથી કોઈક રેખા જે હૃદય રેખાની પાસેથી આવી અને કોઈક રેખા મળતી હોય ત્યારે પણ લગ્ન ઝડપી થાય છે. આવું જીવનમાં બને છે. ઘણીવાર શુક્રના માઉન્ટ ઉપર હાથમાં એવું કહે કે શુક્રના પર્વત ઉપર બહુ બધી ઊભી રેખાઓ થયેલી હોય તો પણ ઝડપી લગ્ન થાય છે. એટલે ઘણીવાર અણધારે એકદમ ઝડપી લગ્ન થઈ જાય તેનું કારણ સ્પષ્ટ સીધી સરળ આ જે લગ્ન રેખાઓ તે હૃદય રેખાની નજીક હોય, ખીલેલી લગ્ન રેખા હોય એટલે આમ હાથ જોઈએ અને તરત દેખાય લગ્ન રેખા એવી હોય, લગ્ન રેખા હૃદય રેખા બાજુ ઝૂકેલી હોય તેવા લોકોના ઝડપી લગ્ન થઈ જાય. આની વિરુદ્ધ મોડા લગ્ન થાય છે. એવું કહે છે કે હૃદય રેખા બુધ તરફ આમ વળાંક લેતી હોય જે આપણને ત્રીજા ચિત્રમાં દેખાય છે કે ઉપર તરફ જતી હોય. એવું ઘણી વાર બતાવે છે કે કોઈને કોઈ કારણસર, કોઈ બૌદ્ધિક કારણસર કે પોતાની વધારે પડતી એવી વિચારસરણીને કારણસર બહુ મોડા લગ્ન થાય. સામેવાળા પાત્રમાં બહુ બધું શોધે છે તો બહુ મોડા લગ્ન થાય છે.